ચાલો તો હવે આપણે આજે જે છે એ વાત કરવાની છે ફેરાડેના બીજો નિયમ જે છે એ બીજા નિયમ માટેની. હવે જો આપણે ફેરાડેના બીજા નિયમની જો ચર્ચા કરીએ તો આપણે આને જે છે એ હવે એની સંયોજકતા સાથે સાંકળવાનું થશે. જો આપણે ગઈકાલે જે શીખ્યા એ ફેરાડેનો પ્રથમ નિયમ હતો. જો આપણે ફેરાડેના પ્રથમ નિયમની વાત કરીએ તો આપણે એવું સમજેલા છીએ ને કે ભાઈ ફેરાડેનો પ્રથમ નિયમ હોય તો ક્યૂ ચલે છે ડબલ્યુ, મતલબ કે તમે જ્યાં સુધી વિદ્યુત પ્રવાહ ચાલુ રાખશો ત્યાં સુધી પ્રક્રિયા થયા કરશે, ત્યાં સુધી આપણને કેથોડ ઉપર ધાતુનું વજન જે છે એ જમા થયા કરવાનું છે. એટલે હવે આપણે આજે વાત કરવી છે ફેરાડેનો બીજો નિયમ, અથવા તો સાથે સાથે એને આપણે નામ આપી દેવું છે ફેરાડેનો આધુનિક નિયમ. બરાબર, બંને એક સાથે સમજી લઈએ. તો આપણને એવું સમજવા માંગે છે કે જ્યારે તમે વિદ્યુત રાસાયણિક કોષ જે છે એને એકબીજા સાથે શ્રેણીમાં જોડો છો, આપણે વિદ્યુત રાસાયણિક કોષની વાત કરીએ તો વિદ્યુત રાસાયણિક કોષ છે એને જ્યારે એકબીજા સાથે શ્રેણીમાં જોડવામાં આવે છે તો આવા સમયે જ્યારે આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ છીએ ત્યારે હવે કેથોડ ઉપર જે મળતી નિપજ જે છે એ નિપજનું પ્રમાણ જે છે એ જે તે ધાતુના તુલ્ય ભારને સમાન હોય છે. અહીંયા જે અગત્યનો શબ્દ છે જેના ઉપર આપણે ફોકસ કરવાનું છે એ છે તુલ્ય ભાર. એટલે હવે આપણે જે છે જો આવી રીતે દર્શાવશું કે ભાઈ જ્યારે એક કરતા વધારે વિદ્યુત વિભાજન કોષને શ્રેણીબદ્ધ કરી તેમાંથી એક સમાન, હવે આપણે જોવા જઈએ તો શું કહેશું કે ભાઈ જ્યારે એક કરતા વધારે વિદ્યુત વિભાજન કોષને શ્રેણીબદ્ધ કરી તેમાંથી એક સમાન વિદ્યુતનો જથ્થો પસાર કરવામાં આવે છે, જથ્થો પસાર કરતા કેથોડ પર જમા થતી ધાતુનું વજન જે છે એ વજન તેમના તુલ્ય ભારને સમાન હોય છે. તો જો અહીંયા આપણે જે શીખાય શું શીખ્યા કે હવે આપણે ફેરાડેનો પ્રથમ નિયમ પછી દ્વિતીય નિયમની વાત કરીએ તો દ્વિતીય નિયમમાં થોડુંક અલગ કરવાનું. આપણે ગઈકાલે એવું શીખ્યા કે તમે એક વિદ્યુત વિભાજન કોષ લ્યો જેમાં સોડિયમનું દ્રાવણ લ્યો, બીજો વિદ્યુત વિભાજન કોષ લ્યો જેમાં મેગ્નેશિયમનું દ્રાવણ લ્યો, ત્રીજો વિદ્યુત વિભાજનનો કોષ લ્યો જેમાં એલ્યુમિનિયમનું દ્રાવણ લ્યો. હવે જ્યારે પોતે સ્વતંત્ર રીતે પ્રક્રિયા કરતા હોય છે ત્યારે પૂરેપૂરા અણુભાર જેટલું અથવા તો પરમાણુ ભાર જેટલું વજન જે છે એ આપણને મળતું હતું, કારણ કે ત્યારે આપણે પસાર કરેલો જથ્થો કેટલો હતો એના સમપ્રમાણમાં હતો કે ભાઈ એલ્યુમિનિયમ છે તો 3 મોલ ઇલેક્ટ્રોન પસાર કરવા પડે, મેગ્નેશિયમ માટે 2 મોલ ઇલેક્ટ્રોન પસાર કરવા પડે, સોડિયમ માટે 1 મોલ. પણ હવે આપણે અહીંયા જે શીખવાનું છે એ શું શીખવાનું છે તો કે અહીંયા આપણે આવું શીખવાનું છે કે હવે જ્યારે આપણે પસાર કરશું ત્યારે પસાર કરેલો વિદ્યુતનો જથ્થો એક જ સરખો હશે. કારણ કે હવે આ જે વિદ્યુત વિભાજન કોષ એકબીજા સાથે શ્રેણીમાં જોડાયેલા છે તો એક સરખો વિદ્યુતનો જથ્થો જ્યારે પસાર કરવામાં આવે અને ત્યારે આપણને જે નિપજ મળે છે એ નિપજની જો આપણે વાત કરીએ તો એ નિપજ જે છે એના તુલ્ય ભાર જેટલી મળે. હજુ ફોર એક્ઝામ્પલ આપણે 3 વિદ્યુત વિભાજન કોષ લઈએ કે અહીંયા આપણી પાસે જે છે એ એક પાત્ર આવેલું છે, અહીંયા આપણી પાસે બીજું પાત્ર આવેલું છે અને અહીંયા જે છે એ આપણે ત્રીજું પાત્ર જે છે એ ત્રીજું પાત્ર લઈ લઈએ. બરાબર છે, ચાલો આવી રીતે. હવે આપણે જે છે એની અંદર વિદ્યુત ધ્રુવો જે છે એને ડુબાડી દઈએ. આ વિદ્યુત ધ્રુવો જે છે એની સાથે સાથે વિદ્યુત વિભાજ્યનું દ્રાવણ જે છે એ દ્રાવણ પણ લઈ લેવામાં આવે છે. સરસ રીતે, ચાલો આ આપણી પાસે બીજા નંબરનો વિદ્યુત વિભાજન કોષ છે એમાં પણ આપણે વિદ્યુત ધ્રુવો લઈ લઈએ, એમાં પણ આપણે વિદ્યુત વિભાજ્યનું દ્રાવણ જે છે એ દ્રાવણને લઈ લઈએ. એવી જ રીતે આપણી પાસે આ ત્રીજો એક સરસ મજાનો ઘટક આવેલો છે આ એમાં પણ આપણે આને ડૂબાડી દઈએ. તો હવે થશે શું તો કે આપણી પાસે આ જે 3 વિદ્યુત વિભાજન કોષ આવેલા છે એને આપણે શ્રેણીમાં જોડવા છે.
श्रेणी में छोड़वानो मतलब आवो थाय के आने आपणे आनी साथे जोड़ी दईए। हवे आना छेड़ा आनी साथे दई देवाना, आना छेड़ा आनी साथे दई देवाना, अने एवी ज रीते आपणी पासे बीजो एक घटक छे एने डायरेक्ट अहींया जोड़ी देवानो। एक ने एनोड साथे जोड़ी देवानो, एक ने कैथोड साथे जोड़ी देवानो। बेटरी ना बे छेड़ा आपणे छोड़ी दीधा छे। तो अपनी पास हवे जे पहलू द्रावण जे आवेलू छे ए सोडियम प्लस माटेनू छे, अपनी पास अहींया जे बीजू द्रावण आवेलू छे ए मेग्नेशियम प्लस टू माटेनू छे, अने त्रीजू अपनी पास आवेलू छे ए एल्युमिनियम प्लस थ्री माटेनू छे। पण हवे आ बधे बधानी जो आपणे वात करीए तो आ बधे बधाने आपणे केवा जोड़ेला छे, श्रेणी जोड़ाण करेलू छे। अने श्रेणी जोड़ाण करेलू छे नो मतलब शुं थयो के दरेकमांथी एक ज समान विद्युतनो जत्थो जे छे पसार करवामां आवे छे। हवे आपणे धारी लईए के आपणे जे पसार करेलो विद्युतनो जत्थो छे ई केटलो छे, तो के एक मोल इलेक्ट्रॉन जेटलो छे। आ दरेकमांथी आपणे शुं करवुं छे तो के दरेकमांथी एक मोल इलेक्ट्रॉननो विद्युत भारनो जत्थो जे छे ए विद्युत भारनो जत्थो पसार करवामां आवे छे। हवे आपणे गईकाले शीखाता ने के भाई एक मोल इलेक्ट्रॉननो जत्थो एना बराबर शुं कहेवाय एक फेराडे, अने एक फेराडे बराबर शुं कहेवामां आवे छे 9650 कूलम। तो हवे आपणे जे छे दरेकमांथी आपणे पसार करेलो जे जत्थो जे छे आटलो हशे, जो कां तो एक मोल इलेक्ट्रॉन जेटलो, कां तो एक फेराडे जेटलो, अथवा तो 9650 कूलम जेटलो। तो हवे आपणे जे छे ए नाम आपी दईए, आने आपणे नाम आपी देवुं छे कोष एक, आने आपणे नाम आपी देवुं छे कोष बे, અને આને આપણે નામ આપી દેવું છે કોષ ત્રણ, બરાબર છે? ચાલો 1 2 3. તો હવે આપણે કોષ એકની જો વાત કરીએ તો એના કેથોળ ધ્રુવ જે છે એ કેથોળ ધ્રુવ ઉપર કેવા પ્રકારની પ્રક્રિયા થશે, કારણ કે અહીંયાથી આપણે પસાર કરેલો વિદ્યુતનો જથ્થો કેટલો છે એક મોલ ઇલેક્ટ્રોન જેટલો. તો અહીંયા આપણી પાસે હવે જોવા મળશે કે ભાઈ સોડિયમ પ્લસ વન વત્તા એક ઇલેક્ટ્રોન, એટલે આપણને અહીંયા મળવાનું છે સોડિયમ સોલિડ. ચાલો આવી રીતે હવે એ જ રીતે આપણે વાત કરવાની છે કોષ નંબર બે, એના કેથોડ ઉપર થતી પ્રક્રિયા જે છે એની વાત કરીએ. તો એના કેથોડ ઉપરની પ્રક્રિયા જે છે આવી રીતે થશે કે ભાઈ મેગ્નેશિયમ પ્લસ ટુ છે પણ પસાર કરેલો જથ્થો તો એક મોલ ઇલેક્ટ્રોન જ છે, એટલે મેગ્નેશિયમ પૂરેપૂરી પ્રક્રિયા આપશે નહીં. પ્રક્રિયા કેવી આપશે? અડધા મોલની પ્રક્રિયા આપશે, એટલે આપણને નિપજ પણ કેટલી મળશે? અડધા મોલ જેટલી જ મળવાની છે. અને એવી જ રીતે હવે આપણે જે છે એ વાત કરવી છે કોષ નંબર ત્રણની, અને એના કેથોડ ઉપર થતી પ્રક્રિયા દર્શાવીએ. તો એમાં આપણે કોને લીધું છે? એલ્યુમિનિયમ પ્લસ થ્રીને. જો એલ્યુમિનિયમ પ્લસ થ્રી છે, એક મોલ ઇલેક્ટ્રોન જેટલો જથ્થો પસાર કર્યો છે, અહીંયા આપણને એલ્યુમિનિયમ મળી ગયું પણ એક જ મોલ ઇલેક્ટ્રોન પસાર કર્યો એટલે ત્રીજા ભાગ જેટલી પ્રક્રિયા આપશે, અને નિપજ પણ કેટલી મળશે? ત્રીજા ભાગ જેટલી. કારણ કે હવે જે કંઈ પણ નિપજ મળે છે એ નિપજ કોના જેટલી મળવાની છે? એના તુલ્ય ભાર જેટલી નિપજ મળવાની છે. કારણ આપણે આવું કહેવાય ને કે જ્યારે એક સમાન તમે વિદ્યુત ભારનો જથ્થો પસાર કરો ત્યારે નિપજ તુલ્ય ભાર જેટલી મળે. તો તુલ્ય ભારનો મતલબ શું થાય? કે એમનો પરમાણુ ભાર છેદમાં એમની સંયોજકતા. શું થાય? એમનો પરમાણુ ભાર છેદમાં એમની સંયોજકતા. તો જો આપણે આજે છે એ બધી માહિતી ખાલી આપી, બીજો નિયમનું લખાણ સમજાવવા માટેની માહિતી, હવે આપણે જે છે એ કમ્પેરિઝન કરવી પડશે કે તમે પરમાણુ ભાર આધારિત નિપજ લ્યો છો તો કેવી મળશે, અને તુલ્ય ભાર આધારિત નિપજ લ્યો તો કેવી મળશે. મતલબ ફેરાડેના પ્રથમ નિયમ અને દ્વિતીય નિયમને બાજુ બાજુમાં રાખીને આપણે એની સરખામણી કરશું, એટલે આપણને ખબર પડશે કે બંનેમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે છે તો આવી રીતે નિપજ જે છે એ મળે છે, બરાબર? તો જો એક વખત આપણે આની ઉપર ઉડતી નજર નાખીએ, પહેલાં વસ્તુ સમજીએ શું કીધું છે, પછી હું તમને જે છે સરખામણી શીખવાડું. ગઈકાલે ફેરાડેનો પ્રથમ નિયમ, એમાં એવું શીખા જેટલો વિદ્યુત પ્રવાહ આપશો એટલી નિપજ મળશે. અત્યારે એવું શીખા કે વિદ્યુત ભારનો જથ્થો આપણે નિયંત્રિત કરશું, અને એક સાથે અલગ અલગ કોષ જે છે ને આપણે શ્રેણીમાં જે છે એ શ્રેણીમાં જોડી દેવાના થશે. તો એક જ સાથે તમે આવા અલગ અલગ કોષને જ્યારે શ્રેણીમાં જોડો છો તો શું થાય છે? તો કે જ્યારે એક કરતાં વધારે વિદ્યુત વિભાજન કોષને શ્રેણીબદ્ધ કરી એમાંથી એક જ સમાન વિદ્યુતનો જથ્થો પસાર કરવામાં આવે તો જે કેથળ ઉપર ધાતુ આપણને મળવાની છે ને એ ધાતુનું વજન કેટલું હશે? એના તુલ્ય ભાર જેટલું હશે.
कारण पसार करेलो विद्युत जत्थो सरखो छे। मतलब के सोडियम मेग्नेशियम एल्युमिनियम नी आपणे वात करीए तो आ जे त्रण जुदा जुदा विद्युत विभाजन कोष जे आवेला छे ए त्रणे त्रण कोष जे छे माथी एक ज सरखो जत्थो पसार कर्यो। एटले बधामां समीकरणमां तमे जो इलेक्ट्रॉन केटला हशे एक हशे तो एक इलेक्ट्रॉन नी सापेक्षमां आपणने निपज मळे के सोडियम तो एक इलेक्ट्रॉन थी आवुं मळे, मेग्नेशियम एक इलेक्ट्रॉन थी अर्धुं मळे અને એલ્યુમિનિયમ એક ઇલેક્ટ્રોનથી ત્રીજા ભાગનું મળે। તો અહીંયા આપણને ખબર પડી ગઈ કે હવે જે નિપજ મળશે એ તુલ્ય ભાર જેટલી હશે, અને તુલ્ય ભાર કેટલો હશે, પરમાણુ ભારના છેદમાં સંયોજકતા જેટલો। તો હવે આપણે આ બંનેની સરખામણી કરીએ છીએ। ચાલો તો હવે આપણે આ ફેરાડેનો બીજો નિયમ સમજાવવા માટે થઈને જે છે એ શું કરશું, તો કે હવે આપણે પ્રથમ નિયમ સાથે એની સરખામણી કરીએ કે કઈ રીતે આપણને આવી જુદી જુદી નિપજ જે છે એ નિપજ મળી શકે છે, પછી આપણે એનું સાપેક્ષ પ્રમાણ જે છે ને એ સાપેક્ષ પ્રમાણ પણ નક્કી કરતા શીખશું કે ભાઈ હવે આપણે જોવા જઈએ તો આપણને કેટલું સાપેક્ષ પ્રમાણ એનું મળી શકે છે, બરોબર। ચાલો તો હવે આપણે જે છે એ શું કરીએ, તો કે પહેલા અને બીજા નિયમની પહેલાં તો સરખામણી કરીએ, એટલે આપણને આઈડિયા આવી જાય કે આપણે હવે આવી રીતે વધવાનું થશે। હું અહીંયા લખી નાખું છું કે ફેરાડેના પ્રથમ તથા દ્વિતીય નિયમની સરખામણી, જો ફેરાડેનો પ્રથમ નિયમ અને દ્વિતીય નિયમની જો આપણે સરખામણી કરવા જઈએ તો આપણે એવું લખશું કે ભાઈ ફેરાડેના પ્રથમ નિયમ મુજબ જે નિપજ મળવાની છે એ નિપજ કોના જેટલી હશે, પરમાણુ ભાર જેટલી। નિપજ મળે છે, અને જો આપણે વાત કરીએ ફેરાડે છે એ ફેરાડેના બીજા નિયમ પ્રમાણે, જો ફેરાડેના બીજા નિયમ મુજબ શું કહેવાય કે હવે આપણને જે નિપજ મળવાની છે ને એ નિપજ કેવી મળશે, તો કે હવે આપણને જે નિપજ મળવાની છે એ મળવાની છે તુલ્ય ભાર જેટલી, બરાબર। એક આપણને પરમાણુ ભાર જેટલી નિપજ મળશે, બીજી આપણને તુલ્ય ભાર જેટલી નિપજ મળશે। એટલે હવે આપણે જે છે અહીંયા જોવા જઈએ તો અહીંયા આપણે બંનેની સરખામણી કરશું કે ભાઈ જો કેથોડ ઉપર જે છે એ સોડિયમની વાત કરીએ તો સોડિયમ કઈ રીતે પ્રક્રિયા આપશે, કે સોડિયમ પ્લસ વન એક ઇલેક્ટ્રોન સ્વીકારે એટલે એમાંથી શું બનશે, સોડિયમ। તો એનો મતલબ એવો થઈ ગયો કે અહીંયા તમે સોડિયમની વાત કરો તો નિપજ જે છે એ નિપજ ક્યારે મળશે, તો કે એક ઇલેક્ટ્રોનની સાપેક્ષે 23 ગ્રામ નિપજ મળે છે, કેટલી મળે છે 23 ગ્રામ નિપજ મળે છે। હવે આપણે જે છે એ કેથોડ ઉપર બીજા નંબરની પ્રક્રિયા દર્શાવીએ કે ભાઈ મેગ્નેશિયમ પ્લસ ટુ જ્યારે 2 ઇલેક્ટ્રોનનો સ્વીકાર કરે ત્યારે એમાંથી આપણને મેગ્નેશિયમ મળવાનું છે। તો એનો મતલબ એવો થયો કે અહીંયા જે હવે આપણને નિપજ મળે છે એ 2 ઇલેક્ટ્રોનની સાપેક્ષે કેટલી મળવાની છે, તો કે 2 ઇલેક્ટ્રોનની સાપેક્ષે 24 ગ્રામ જે છે એ મળે છે। અને એવી જ રીતે ત્રીજા નંબરની પ્રક્રિયાની વાત કરીએ, એલ્યુમિનિયમની વાત કરીએ, તો એલ્યુમિનિયમ 3 ઇલેક્ટ્રોન સ્વીકારશે અને એલ મળશે। તો અહીંયા આપણને જે હવે નિપજ રહી, તો અહીંયા નિપજ માટે શું કહી દેશું કે ભાઈ 3 ઇલેક્ટ્રોન છે એની સાપેક્ષે આપણને કેટલી મળવાની છે, 27 ગ્રામ મળવાની છે। એટલે હવે તમે જોઈ શકો છો કે અહીંયા આપણી જે 23 ગ્રામ નક્કી કર્યું છે કે નહીં, એ 23 ગ્રામ કોણ થયું, તો કે પરમાણુ ભાર જેટલી નિપજ। અહીંયા 24 ગ્રામ જે છે એ શું થયું, તો કે પરમાણુ ભાર જેટલી નિપજ। અહીંયા 27 ગ્રામ જે છે એ શું થયું, તો કે 27 ગ્રામ એના પરમાણુ ભાર જેટલી નિપજ થઈ। હવે આ જ વસ્તુ જે છે એ આપણે તુલ્ય ભારને આધારે નક્કી કરવાની થશે, તો તુલ્ય ભાર બરાબર આપણે દર્શાવવાનું શું થાય, તો કે જે આપણી પાસે પરમાણુ ભાર છે કે નહીં એને આપણે સંયોજકતા વડે ભાગી નાખશું, શું કરવાનું છે, સંયોજકતા વડે ભાગી નાખવાનું છે। અને એના કારણે હવે આપણે જથ્થો જે પસાર કરશું એ આવી રીતે પસાર કરશું કે ભાઈ કેથોડની વાત કરો તો આવી જશે સોડિયમ પ્લસ 1 વત્તા 1 ઇલેક્ટ્રોન એટલે એમાંથી શું બનશે, સોડિયમ। તો અહીંયા આપણે લખી નાખશું એની સંયોજકતા કે ભાઈ સંયોજકતા કેટલી છે સોડિયમની, તો કે સોડિયમની સંયોજકતા 1 છે। આથી નિપજની જો આપણે વાત કરીએ તો નિપજ જે છે એ કેટલી મળવાની છે,
तो के भाई तुल्य भार बराबर परमाणु भार छेदमा संयोजकता। तो अहीं आपणे जे छे परमाणु भार केटलो छे 23, संयोजकता 1, मतलब आपणने अहीं निपज केटली मळवानी छे 23 ग्राम जेटली निपज जे छे ई निपज मळवानी छे। मतलब के एवो थयो के सोडियम नी जो वात करीए तो एक ज इलेक्ट्रॉन नो फेरफार थाय छे माटे एनो परमाणु भार अने एनो तुल्य भार बन्ने केवा थई जशे एक ज समान जे छे ई थई जवाना छे। हवे जो आज वस्तु आपणे मेग्नेशियम माटे लखवा जईए तो मेग्नेशियम माटे शुं लखशुं Mg+2 वत्ता एक ज इलेक्ट्रॉन, कारण आपणे एक समान जथ्थो पसार करवानो हतो ने એટલા માટે આપણને અહીંયા નિપજ કેટલી મળશે અડધી મળશે 1/2 મેગ્નેશિયમ મળશે। તો હવે અહીં આપણે દર્શાવી શકશું ને કે ભાઈ મેગ્નેશિયમ જે છે એની સંયોજકતા કેટલી છે તો કે મેગ્નેશિયમની સંયોજકતા તો 2 છે એટલે હવે આપણને અહીંયા જે તુલ્ય ભાર મળવાનો છે એ તુલ્ય ભાર જેટલું વજન કેટલું મળશે તો કે 24/2 એટલે કે 12 ગ્રામ નિપજ મળે છે। કે ભાઈ એક જ ઇલેક્ટ્રોન પસાર કરીએ તો નિપજ કેટલી મળશે 12 ગ્રામ મળશે, જે અહીંયા 24 ગ્રામ મળતી હતી પણ એ 2 ઇલેક્ટ્રોન માટે મળતી હતી। એક જ ઇલેક્ટ્રોનની સાપેક્ષે વજન કેટલું થઈ જશે અડધું, અડધું એટલે કેટલું થાય 12 ગ્રામ જેટલું વજન થઈ જાય। અને જો હવે એવી જ રીતે અહીંયા કેથોડની જો વાત કરીએ તો આવશે Al+3, પણ એમાંથી તમારે પસાર તો ખાલી એક જ ઇલેક્ટ્રોન કરવાનો છે એટલે આપણને અહીંયાની પ્રક્રિયા થશે 1/3, ત્રીજા ભાગની પ્રક્રિયા આપશે એલ્યુમિનિયમ। કારણ કે અહીંયા એલ્યુમિનિયમ જે એની સંયોજકતા તમે જોવા જાઓ તો સંયોજકતા કેટલી છે 3। તો હવે અહીંયા આપણને તુલ્ય ભાર જેટલા વજનની વાત કરીએ તો 27/3 = 9 ગ્રામ નિપજ મળે છે। તો જે આપણને ફેરાડેના પ્રથમ નિયમની જો વાત કરીએ તો ફેરાડેના પ્રથમ નિયમમાં કેટલી નિપજ મળતી હતી તો કે 27 ગ્રામ, એ હવે એલ્યુમિનિયમ માટે એ જ નિપજનું પ્રમાણ કેટલું થઈ જવાનું છે 9 ગ્રામ થઈ જવાનું છે। કેટલું થઈ જવાનું છે 9 ગ્રામ થઈ જવાનું છે। તો આને કહેવાય ફેરાડેનો પ્રથમ નિયમ, આને કહેવાય ફેરાડેનો બીજો નિયમ। આમાં પૂરતા ઇલેક્ટ્રોન પસાર કરવામાં આવે છે, આમાં એક જ સરખા ઇલેક્ટ્રોન પસાર કરવામાં આવે છે એટલા માટે અહીંયા દરેકે દરેક ઘટકની જે નિપજ મળવાની છે એ નિપજ કોને સમરૂપ મળશે તો કે એ બધી જ નિપજ એના તુલ્ય ભારને સમરૂપ મળવાની છે। તુલ્ય ભાર એટલે પરમાણુ ભારના છેદમાં સંયોજકતા, સોડિયમની સંયોજકતા 1 તો પરમાણુ ભાર તુલ્ય ભાર સરખો, મેગ્નેશિયમની સંયોજકતા 2 એટલે તુલ્ય ભાર કેવો થઈ ગયો અડધો થઈ ગયો, એલ્યુમિનિયમ સંયોજકતા 3 એટલે નિપજ ત્રીજા ભાગની થઈ ગઈ। તો અહીંયા 23 ગ્રામ, અહીંયા પણ 23 ગ્રામ, અહીંયા 12 ગ્રામ સોરી અહીંયા 24 ગ્રામ, અહીંયા 12 ગ્રામ, અહીંયા 27 ગ્રામ, અહીંયા 9 ગ્રામ, આટલો ફેર જે છે એ બંનેમાં જોવા મળવાનો છે। ખ્યાલ આવી જશે? ચાલો, તો આ આપણે માત્ર એક જ ઘટક ધાતુના વજન માટે જે છે એ સમજૂતી આપી છે। હવે આપણે જે છે એ સંપૂર્ણ વિદ્યુત વિભાજન કોષ જે છે એમાં કેટલા મોલ પ્રમાણ ઉત્સર્જિત થઈ શકે છે એ મોલ પ્રમાણ જે છે એ ગોતવાની વાત કરવાની છે। તો વિદ્યુત વિભાજન કોષમાં દરેક ઘટકનું મોલ પ્રમાણ કઈ રીતે મળે છે એ ગોતતા શીખીએ અને એને આધારે ધાતુનું વજન અને વાયુનું કદ જે છે એ ગોતવા માટેના સમીકરણ જે છે એ સમીકરણ હવે હું તમને શીખવાડવાનો છું, બરાબર? ચાલો, તો હવે આપણે ત્રીજા નંબરના બોર્ડ ઉપર શું કાર્ય કરવું છે તો કે ત્રીજા નંબરના બોર્ડ ઉપર આપણે કામ કરવું છે ધાતુનું વજન અને વાયુનું કદ કઈ રીતે નક્કી કરી શકાય એ નક્કી કરતા શીખીએ, જેને કહેવામાં આવે છે સાપેક્ષ મોલ પ્રમાણ। બેજ નંબર 3 ઉપર આપણે જોઈ લઈએ કે ભાઈ હવે આપણે નક્કી કરવું છે વિદ્યુત વિભાજન કોષના ઘટકોનું મોલ પ્રમાણ। જો હવે આપણે મોલ પ્રમાણ જે છે એની જો વાત કરીએ તો મોલ પ્રમાણને સમજાવવા માટે થઈને શું કરશું તો કે મોલ પ્રમાણને સમજાવવા માટે થઈને આપણે આવી રીતે દર્શાવશું કે ભાઈ જ્યારે તમે વિદ્યુત વિભાજન કોષ કાર્ય કરે છે, વિદ્યુત વિભાજન કોષ કાર્ય કરે છે ત્યારે તેમાં થતા
मोल नो फेरफार कई रीते नक्की करवामां आवे छे? तो के भाई कोईपण घटक जे छे नो मोल नो फेरफार नी वात करिए तो मोल नो फेरफार हमेशा एमां केटला केटला मोल इलेक्ट्रॉन इन्वोल्व थयेला छे, केटला मोल जे छे ई घटको आवेला छे एने आधारे जोवा मळतो होय छे। एटले अहींया आपणे लखवू होय तो मोल बराबर आपणे आवी रीते दर्शावी शकशुं के भाई प्रति मोल इलेक्ट्रॉन ने थतो विद्युत भारनो फेरफार, जो आपणे ने दर्शावा माटे आवुं कही शकाय बराबर। पछी आपणे शीख्या छीए के भाई एक मोल इलेक्ट्रॉन बराबर शुं कही शकाय? तो के भाई एक फेराडे दर्शावी शकाय, अने एक फेराडे बराबर शुं कही शकाय? 9,500 कूलम्ब कही शकाय बराबर। तो आने आधारे हवे जे छे ए विद्युत भारना जथानी जो वात करिए तो आपणे आ सूत्र बनावशुं ने के भाई मोल बराबर जो प्रति मोल इलेक्ट्रॉन एटले छेदमां शुं आवी जशे? प्रति मोल इलेक्ट्रॉननो मतलब प्रति मोल फेराडे बराबर छे, अने यहाँ जे छे शुं आवी जशे? विद्युत भारनो फेरफार एटले क्यू। हवे आपणे जे छे क्यू बराबर शीखेला छीए ने शुं कहेवाय? आई इंटू टी, अहींया इलेक्ट्रॉननो फेरफार अने इलेक्ट्रॉननो फेरफार जे मोलमां आवशे एने आपणे 9,500 कूलम्ब वडे गुणवा पड़शे। तो हवे आपणी पासे जे मोल जे छे मोल माटेनुं सूत्र शुं थई गयुं छे? तो के हवे आपणे जोवा जोईए तो मोल माटेनुं सूत्र थई गयुं छे के भाई आई इंटू टी ई गुणिया 9,500, आ मोल माटेनुं सूत्र थयुं। तमे आने आधारे मोल जे छे मोल नक्की करी शको छो। एक वखत फरथी समजीए, જ્યારે પણ વિદ્યુત રાસાયણિક કોષ જે છે કાર્ય કરતો હશે તો વિદ્યુત રાસાયણિક કોષની જો આપણે વાત કરીએ તો આપણને આવી રીતે સમજાવશું કે એમાંથી જે છે એ ધાતુનું વજન છૂટું પડવાનું છે કેથોડ ઉપર અને વાયુનું કદ છૂટું પડવાનું છે એનોડ ઉપર। પણ આ દરેક વસ્તુ જે છે એની મોલ સંકલ્પનાની સાથે જોવા મળશે। તો વિદ્યુત વિભાજન કોષ જ્યારે કાર્ય કરે છે ત્યારે કેટલા મોલ ફેરફાર થાય? તો કે પ્રતિ મોલ ઇલેક્ટ્રોને થતો વિદ્યુત ભારનો ફેરફાર બરાબર છે। એટલે આપણને અહીંયા મોલ જે છે એ મોલ મળી શકે। તો હવે આપણે એક મોલ ઇલેક્ટ્રોન બરાબર એક ફેરાડે શીખા હતા, એના બરાબર 9,500 શીખા હતા। તો મોલ બરાબર શું કહેવાય? પ્રતિ ઇલેક્ટ્રોન ફેરાડેનો ફેરફાર, અને એના સાથે શું આવશે? વિદ્યુત ભારના જથ્થાનો ફેરફાર, એટલે ક્યૂ બરાબર આઈ ટી કહેવાય, અને ઈ ઇલેક્ટ્રોનના ફેરફારની સંખ્યા ગુણ્યા એફ એટલે 9,500 કૂલમ્બ। હવે જો આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સૂત્ર થઈ જશે, હવે આપણે ધાતુનું વજન જો ગોતવું હોય તો ધાતુના વજન બરાબર તો આપણે એવું શીખ્યા છીએ ને કે ભાઈ મોલ ગુણ્યા શું કરી શકાય? તો કે મોલ ગુણ્યા પરમાણુ ભાર કહી શકાય। તો હવે જો મારે ધાતુનું વજન ગોતવું હશે તો ધાતુનું વજન ગોતવા માટે મોલનું સૂત્ર શું વાપરશું? આઈ ઇન્ટુ ટી ઈ ઇન્ટુ 9,500, અને એને ગુણ્યા શું આવી જશે? તો કે એને ગુણ્યા આવી જશે પરમાણુ ભાર। તો હવે જ્યારે પછી પણ આપણે ધાતુનું વજન ગોતવાનું થશે તો ધાતુનું વજન ગોતવા માટે થઈને આપણે આ સૂત્ર જે છે એનો ઉપયોગ કરવાનો થશે, અને ઇલેક્ટ્રોનનો ફેરફાર આપણે કેથોડના સમીકરણ ઉપરથી નક્કી કરી શકાય। હવે આ જ રીતે વાત કરવી છે વાયુનું કદ, તો વાયુનું કદ આપણે નક્કી કરવું હોય તો એના માટે આપણને જે છે એ આદર્શ વાયુ સમીકરણની ખબર હોવી જોઈએ। આદર્શ વાયુ સમીકરણ બરાબર શું કહી શકાય? તો કે ભાઈ પીવી બરાબર એન આર ટી, આદર્શ વાયુ સમીકરણ એટલે શું થાય? પીવી બરાબર એન આર ટી કહી શકાય। હવે જો આપણે પીવી બરાબર એનઆરટીની વાત કરીએ તો વીને સૂત્રનો કરતા બનાવી લ્યો એટલે એન આર ટી છેદમાં પી, જ્યાં એન શું દર્શાવે છે? મોલ। તો મોલ માટે તો આપણે શીખ્યા કે મોલને તો શેના વડે દર્શાવાય? આઈ ઇન્ટુ ટી છેદમાં ઈ ગુણ્યા 9,500 ગુણ્યા આરટીના છેદમાં પી। તો હવે આપણે જે છે એ વાયુનું કદ મેળવવાનું થાય તો વાયુનું કદ મેળવવા માટે આ સૂત્રનો ઉપયોગ કરવાનો થશે, જ્યાં આર વાયુ અચળાંક છે જેની કિંમત છે 0.0814 બાર ઇન્ટુ લીટર મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ બરાબર। તાપમાન બરાબર શું આવી જશે? નિરપેક્ષ તાપમાન, અને શેમાં લેવાનું? હંમેશા કેલ્વિનમાં। અને પી બરાબર શું આવી જશે? દબાણ, અને દબાણ શેમાં લેવાનું? બાર એકમમાં લેવામાં આવે છે।
तो आपणे समीकरण लखवा पड़शे। समीकरणने आधारे आपणे जे छे खास करीने इलेक्ट्रॉनना फेरफारनी संख्या गोतू रहेवानुं। शुं गोतू रहेवानुं? इलेक्ट्रॉनना फेरफारनी संख्या। इलेक्ट्रॉनना फेरफारनी संख्या जेटली पण आवशे ई इलेक्ट्रॉनना फेरफारनी संख्याने आधारे ज आपणने जे छे ए जुदा जुदा घटकोनुं प्रमाण जे छे ई प्रमाण मळतुं रहेशे। तो आपणा माटे जे अगत्यनी वस्तु छे ई कई थई? तो के आपणे समीकरण लखीने पहेला तो इलेक्ट्रॉननो फेरफार जे छे ई गोतवानो थशे। तो अत्यारे आपणे जे छे ई शुं कर्युं हतुं? तो भई पहेला जे छे ई आपणे जे તુલ્યભાર જેટલું વજન હોય તો એ જો આના આધારે થયું। ઇલેક્ટ્રોનનો ફેરફાર એટલે એની સંયોજકતા થઈ, તો સંયોજકતાને આધારે આપણને આ જે છે એ જુદા જુદા પ્રમાણનું વજન મળી શકે છે। તો હવે જે દાખલા ગણવાના થશે એ દાખલા ગણવા માટે આપણે બે વસ્તુ નક્કી કરશું। પહેલા મોલ કઈ રીતે ગોતવાનું? તો કે ભાઈ પ્રતિ ઇલેક્ટ્રોનના ફેરાડે જેટલો તફાવત અને વિદ્યુત ભારનો જથ્થો, એટલે ક્યુ બરાબર શું મળશે? આઈ ટી મળશે। ઇલેક્ટ્રોનના ફેરફારની સંખ્યા અને ફેરાડે એટલે શું કહેવાય? 96500। હવે જો મારે ધાતુનું વજન નક્કી કરવું હોય તો ધાતુનું વજન નક્કી કરવા માટે શેની જરૂર પડશે? મોલ ગુણ્યા પરમાણુ ભાર। તો મોલનું સૂત્ર આપણે અહીંયા ગોઈતું જ છે, આઈ ઇન્ટુ ટી ઈ ગુણ્યા 96500, આવું ગોઈતી છે ને। અને એ જ રીતે વાયુનું કદ નક્કી કરવાનું થતું હોય તો વાયુનું કદ નક્કી કરવા માટે શું જોશું? આપણે આદર્શ વાયુ સમીકરણ જોશું। શું જોવાનું છે? આદર્શ વાયુ સમીકરણ। આદર્શ વાયુ સમીકરણ કોને કહેવાય? પીવી બરાબર એન આર ટીને કહેવાય। કોને કહેવાય? પીવી બરાબર એન આર ટીને કહેવાય। હવે એમાંથી હું વીને સૂત્રનો કરતા બનાવું એટલે એનઆરટીના છેદમાં પી એન ફોર મોલ, તો મોલ માટેનું સૂત્ર શું છે આપણી પાસે? આઈ ઇન્ટુ ટી છેદમાં ઈ ગુણ્યા 96500 ગુણ્યા આરટીના છેદમાં પી થઈ જશે। ચાલો હવે આર બરાબર શું કહેવાય? 0.0814 12 લીટર મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ, અને ટી બરાબર શું આવી જશે? નિરપેક્ષ તાપમાન કે બરાબર, અને પી આપણું દબાણ હશે। તો હવે આ બંને સૂત્રોનો ઉપયોગ કરીને આપણે એક સરસ મજાનો જે છે એ માનાંકવાળો દાખલો જે છે એ દાખલો ગણવો છે, બરાબર છે? તો એ દાખલો જે છે કઈ રીતે ગણશું એની હવે ચર્ચા કરીએ, બરાબર? ચાલો તો જો હવે આ બંને સૂત્રો આપણે જે છે એક દાખલામાં ઉપયોગ કરવાના થશે। જો તો હવે આપણે એક રકમ લખીએ છીએ ને, રકમને આધારે જે છે એ આ બંને સૂત્રનો ઉપયોગ કરી અને એક સરસ મજાનો દાખલો જે છે એ દાખલો સમજીએ, બરાબર? ચાલો હવે આને આપણે જવા દઈએ, આને આપી દઈએ પેજ નંબર 4। અરે આપણે શું નામ આપી દેવું છે? પેજ નંબર 4। ચાલો એક સરસ મજાનો સંપૂર્ણ દાખલો જે છે એ સમજવો છે, રકમ જે છે એને વ્યવસ્થિત સમજતા જશું અને એના આધારે દાખલો ગણતા જશું। પેજ નંબર 4। ચાલો હવે જોવા જઈએ, અહીંયા આપણને એવું કહે છે કે ભાઈ CuCl2 ના વિદ્યુત વિભાજન કોષમાંથી 25°C તાપમાને અને 1 bar દબાણે 2 ampere વિદ્યુત પ્રવાહ 2 કલાક સુધી પસાર કરતા વિદ્યુત વિભાજન દ્વારા વિદ્યુત વિભાજન દ્વારા એનોડ પર કેટલા જથ્થાનો ક્લોરિન વાયુ તથા કેથોડ પર કેટલા ગ્રામ કોપર ધાતુ જે છે એ કોપર ધાતુ જમા થાય છે એ આપણે નક્કી કરવાનું છે। અને આપણને અહીંયા આરની કિંમત આપી દીધેલી હશે દર વખતે, આર બરાબર 0.0814 બાર ઇન્ટુ લીટર મોલ ઇન્વર્સ ઇન્ટુ કેલ્વિન ઇન્વર્સ। જો આવી રીતના આપણને આખી આખી પ્રક્રિયા જે છે એ આપેલી હશે। તો પહેલાં આપણને અહીંયા કીધેલું છે શું?
तो के CuCl2 जे छे एनु आपणे विद्युत विभाजन नु द्रावण लेवानु छे। कोनु द्रावण लेवानु छे? CuCl2 नु विद्युत विभाजन द्रावण। एटले हवे आपणे पहेला आकृति दोरी नाखीए। जो समझो तमे कि भाई आकृतिनी आपणे वात करीए तो आ आपणी पासे विद्युत विभाजन कोष थई गयो। एनी अंदर आपणे बे विद्युत ध्रुवो जे छे ने डुबाड़ी दईए, एने बेटरी साथे जे छे ई जोड़ी दईए। मोटा छेड़ा ने एनोड कही दईए, नाना छेड़ा ने कैथोड कही दईए। आ A4 एनोड, C4 कैथोड। आनी अंदर विद्युत विभाज्यनुं द्रावण जे छे एने पण भरी देवामां आवे छे। विद्युत विभाज्यनुं द्रावण छे एमां बे आयन जोवा मळशे, एक Cu+2 अने Cl- जोवा मळे। Cl- छे ई क्यां प्रक्रिया आपवा जशे? एनोड उपर, अने डायक्लोरिन तरीके छूटी पड़शे। અને કોપર જે છે એ ક્યાં જમા થશે? તો કે કોપર જે છે એ કેથોડ ઉપર જમા થવાનું છે। આ આપણી પાસે જે છે તમે જોઈ શકો છો કે ભાઈ આ આપણી પાસે બંને ઘટકો જે છે શું આવી ગયા? તો કે આ આપણી પાસે બંને ઘટકો જે છે એ એનોડ ઉપર કોણ જશે અને કેથોડ ઉપર કોણ જશે એની માહિતી મળી ગઈ। રકમમાં પણ આપણે કીધેલું છે કે એનોડ ઉપર આપણને ડાયક્લોરિન વાયુ મળશે, અને કેથોડની જો વાત કરીએ તો કેથોડ ઉપર શું મળવાનું છે? Cu+2 મળવાનું છે। શું મળશે? Cu+2। તો હવે જો આપણે એનોડ ઉપરની પ્રક્રિયા લખવા જઈએ તો એનોડ ઉપરની પ્રક્રિયામાં શું થશે કે ઓક્સિડેશન થશે, એટલે 2Cl- એક્વિયસ, એમાંથી શું બની જશે કે ભાઈ એમાંથી બનશે Cl2 ગેસ વત્તા 2 ઇલેક્ટ્રોન મુક્ત થશે, અને અહીંયા ઓક્સિડેશન પ્રક્રિયા થશે। સામે કેથોડની જો આપણે વાત કરીએ તો કેથોડ જે છે એના ઉપર કઈ પ્રક્રિયા થાય? તો કે કેથોડ ઉપર પ્રક્રિયા થાય કે Cu+2 એક્વિયસ જ્યારે 2 ઇલેક્ટ્રોન સ્વીકારે ત્યારે આપણને એમાંથી Cu સોલિડ જે છે એ નિપજ તરીકે મળે છે, અને આ પ્રક્રિયા જે છે એને આપણે રિડક્શન પ્રક્રિયા નામ આપવાનું છે। અહીંયા બંને પ્રક્રિયાને સ્વતંત્ર રીતે કરવાની, એટલે આપણને ખબર પડે કે ભાઈ કોપર જે છે એ 2 ઇલેક્ટ્રોનનો ફેરફાર અનુભવે છે, ડાયક્લોરિન પણ 2 ઇલેક્ટ્રોનનો ફેરફાર જે છે એ 2 ઇલેક્ટ્રોનનો ફેરફાર અનુભવે છે। હવે જો આપણે ડેટા લખવાની વાત કરીએ તો ડેટામાં આપણે એવું દર્શાવશું કે ભાઈ આપણે તાપમાનની વાત કરીએ તો તાપમાન આપણને કેટલું આપેલું છે? 25 અંશ સેલ્સિયસ, એના બરાબર આપણે લખી શકાય 298 કેલ્વિન। સમય ટીની વાત કરીએ તો ટી કેટલું આપેલું છે? 2 કલાક, તો 2 કલાક એટલે કે આપણે સેકન્ડમાં ફેરવવું હોય તો 2 × 3600 સેકન્ડ તરીકે દર્શાવી શકાય। આઈની વાત કરીએ તો આઈ આપણને કેટલો આપેલો છે? 2 એમ્પિયર જે છે એ 2 એમ્પિયર આપેલો છે। બાકી બધા ડેટા આપણી પાસે બરોબર છે। તો હવે આપણે પહેલું કામ જે છે એ શું કરીએ? તો કે પહેલું કામ કરીએ ધાતુનું વજન ગોતીએ। ધાતુનું વજન ગોતવા માટેનું સૂત્ર શું છે? I×T×96500, અને એને ગુણ્યા આવી જશે પરમાણુ ભાર। હવે જો આઈનું મૂલ્ય કેટલું આપેલું છે? 2। ટી કેટલો લેવાનો છે? 2×3600। પરમાણુ ભાર કોપરનું જે વાત કરીએ તો 63.5 થાય, બરાબર? એ પણ આપણને રકમ આપી દીધેલો હોય કે કોપર બરાબર 63.5 U। ચાલો છેદમાં કોપર માટે કેટલા ઇલેક્ટ્રોનનો ફેરફાર થયો? 2, એને ગુણ્યા કેટલા કરી નાખવાના? 96500। હવે જેટલું ઉડે છે એટલું ઉડાડી દઈએ, બરાબર છે? ચાલો, અને હવે જે વધેલું ઘટેલું જે છે એના આધારે જે છે એ આટલા ગ્રામ કોપર આપણને મળશે એ આપણે નક્કી કરીએ। ચાલો, તો હવે જોવો જે ઉપર શું વધ્યું, 2×36×63.5, અને છેદમાં કેટલા વધે છે? તો કે છેદમાં વધે છે 96500, એટલે આપણને જવાબ મળશે 4.74 ગ્રામ જે છે એ 4.74 ગ્રામ કોપર જે છે એ કોપર અહીંયા જમા થયેલું જોવા મળવાનું છે। તો જો આપણે પહેલું કામ શું કર્યું? તો કે પહેલાં વિદ્યુત વિભાજન કોષ બનાવ્યો, એમાં કોપર પ્લસ હોય, ક્લોરિન માઇનસ હોય, ક્લોરિન જે છે એનોડ ઉપર જાય, કોપર છે એ કેથોડ ઉપર જાય, એટલે એનોડ ઉપર ક્લોરિન મળશે, કેથોડ ઉપર કોપર મળશે। હવે એનોડની પ્રક્રિયા લેખી તેમાં ખબર પડી કે એમાં ક્લોરિન જે છે એ 2 ઇલેક્ટ્રોનનો ફેરફાર દર્શાવે છે, કોપર જે છે એ પણ 2 ઇલેક્ટ્રોનનો ફેરફાર દર્શાવે છે। પછી રકમ હોય છે કે CuCl2ના વિદ્યુત વિભાજન કોષમાં 25 અંશ સેલ્સિયસ, એટલે આપણે તાપમાન શેમાં જોઈએ? કેલ્વિનમાં, એટલે કેલ્વિનમાં તાપમાન કેટલું કર્યું? 298 કેલ્વિન। દબાણની જો વાત કરીએ તો P બરાબર દબાણ આપણને કેટલું આપેલું છે? તો કે P બરાબર દબાણ 1 bar આપ્યું છે। સમય કેટલો લેવાનો છે? 2 કલાક, એટલે 2 કલાકની વાત કરીએ તો 2 કલાક એટલે શું થયું? 2×3600 સેકન્ડ, 1 કલાક એટલે 3600 સેકન્ડ થતી હોય।
એવી રીતે એમ્પિયરની વાત કરીએ તો એમ્પિયર કેટલો આપેલો છે? 2 એમ્પિયર. દબાણની હવે વાત કરશું વાયુ માટે. દબાણ આપ્યું છે 1 બાર. તો ડેટાને આધારે ખબર પડી કે ધાતુનું વજન મારે જોતું હોય તો I ઇન્ટુ ટી છેદમાં શું આવી જશે? E ગુણ્યા 96500 અને એને ગુણ્યા પરમાણુ ભાર. પરમાણુ ભાર આપણને રકમમાં આપી દેશે. રકમમાં આપણને આરનું મૂલ્ય અને પરમાણુ ભારનું મૂલ્ય આપી દીધેલું હશે. નો આપ્યું હોય તો હવે આપણે ધારી લેવાનું કે આર આપણે 0.08314 લેવાનો થશે. કેટલો લેવાનો થશે? 0.08314 બાર લીટર મોલ ઇન્વર્સ કેલ્વિન ઇન્વર્સ. ચાલો હવે જો હવે આપણી પાસે ધાતુનું વજન મળી ગયું આઈ ઇન્ટુ ટી છેદમાં ઈ ગુણ્યા 96500 ગુણ્યા પરમાણુ ભાર. એટલે અહીંયા જે છે એ આપણી પાસે આ પ્રમાણે જે છે એ બધા ડેટા બની ગયેલા છે. હવે બીજા નંબરે વાત કરીએ તો અહીંયા શું આવશે? તો કે વાયુનું કદ આવશે. શું આવશે? વાયુનું કદ. તો વાયુનું કદ ગોતવા માટેનું સૂત્ર શું હતું? તો કે આઈ ઇન્ટુ ટી છેદમાં ઈ ઇન્ટુ 96500 એને ગુણ્યા જે છે એ શું આવી જશે? આરટીના છેદમાં પી. શું આવી જાય? આરટીના છેદમાં પી. ચાલો આઈનું મૂલ્ય કેટલું છે? 2. ટીનું મૂલ્ય 2 ગુણ્યા 3600. આરનું મૂલ્ય 0.08314. ટી કેટલું મેળવ્યું? 298. છેદમાં કેટલા ઇલેક્ટ્રોનનો ફેરફાર થાય? 2. એને ગુણ્યા 96500 એને ગુણ્યા દબાણ 1 બાર. બરાબર. ચાલો હવે આપણે શું કરીએ? 2 કેન્સલ, 2 મીંડા કેન્સલ. હવે જેટલું વધેલું છે એનો આપણે જે છે એ સાદરૂપ આપી દઈએ. ચાલો અહીંયા કેટલા આવશે? 2 ગુણ્યા 36 એને ગુણ્યા 0.08314 એને ગુણ્યા 298 અને એના ભાગ્યા કરી નાખશું 965. એટલે આપણે જવાબ આવે છે 1.85 લિટર. તો હવે આપણી પાસે જે જવાબ આવે છે એ અહીંયા આવી જશે. વાયુનું કદ જે છે એ કદ 1.85 લિટર જે છે એ આપણને મળે છે. ધાતુનું વજન આપણને કેટલું મળતું હતું? 4.74 ગ્રામ. અને વાયુનું કદ કેટલું મળે છે? 1.85 લિટર. તો હવે આપણે આ પ્રમાણે જોવા જઈએ તો આપણને અહીંયા આવું મળે છે કે વાયુનું કદનું સૂત્ર શું છે? આઈ ઇન્ટુ ટી છેદમાં ઈ ગુણ્યા 96500 ગુણ્યા આરટીના છેદમાં પી. તો અત્યાર સુધી આપણે જે કંઈ પણ દાખલાની બધું શીખેલા છીએ તો આપણે જે છે એ આવી રીતે કર્યું. તો કે ભાઈ હવે આપણે જે છે એ બે જ સૂત્ર યાદ રાખશું, ધાતુનું વજન મેળવવા માટેનું, વાયુનું કદ મેળવવા માટેનું. અને એનું આપણે જે શીખેલા છીએ ને કે સૌ પ્રથમ આપણે જે છે એક માનાંક ઉદાહરણ શીખવાનું. હંમેશા શું શીખવાનું? માનાંક ઉદાહરણ. કે સંપૂર્ણ દાખલો આપણે લખવો હોય તો આપણે આવી રીતના જે છે એ દાખલો લખી શકીએ છીએ. આ પ્રમાણે જે છે આપણે સમીકરણ સાથે દર્શાવશું, ઇલેક્ટ્રોનનો ફેરફાર દર્શાવશું, ડેટા બનાવશું, બંનેના સૂત્ર લખશું, સૂત્રમાં કિંમત મૂકશું અને છેલ્લે જવાબ લાવશું. તો હવે આ પ્રકારના દાખલા જે છે એ હવે આપણે ભવિષ્યમાં જે છે એ ગણવાના થશે. બરાબર છે. તો આજ માટે આપણે જે છે એ અહીંયા સુધી રાખીએ છીએ. વધારાની મેથડ આપણે નેક્સ્ટ ટાઈમ શીખશું.